पंचतंत्र ना रचयिता कोण छे?
तो विष्णु शर्मा नाम आपवानुं छे। पण कोई पण प्रश्न अहींथी आम पण आवी शके के पंडित विष्णु शर्माए कया ग्रंथनी रचना करी, तो तमे जवाब आपी शकशो पंचतंत्र। हवे ए ज विभागने आपणे ध्यान आप्युं के एनुं पंचतंत्र नाम केवी रीते पड्युं, तो हमणां स्पष्टता करी दी, छतां ए अंदरनी डिटेल साथे जणावी दो के एमां पांच विभागो छे। विभागने अहीं प्रकरण पण कहेवामां आवे छे, એટલે પાંચ પ્રકરણની જુદી જુદી વાર્તાઓને અલગ અલગ સમૂહમાં લઈ અને પાંચ વિભાગ પાડે છે। સમગ્ર પ્રકરણના પાંચ વિભાગોની કુલ વાર્તાઓ જોઈએ તો પંચતંત્રમાં 450 વાર્તાઓ આવેલી છે, એ બધી જ અલગ અલગ ઉપદેશ આપે છે। તો કઈ વાર્તા કયા પ્રકારનો ઉપદેશ આપે છે એને ધ્યાનમાં રાખી અને પંચતંત્રના પાંચ વિભાગ છે જે આપ જોઈ શકો છો। પાંચે વિભાગોના નામનો પરિચય આપણે મેળવીશું। પહેલો વિભાગ છે મિત્ર ભેદ। સરસ મજાની મિત્રતામાં લોકો કેવી રીતે ભેદ પડાવે છે, કેવી રીતે મિત્રતાને તોડાવે છે, સંબંધોને તોડવા માટે કયા કારણો જવાબદાર હોય છે, એ તમામ માહિતી આપણને બોધ આપવાની બાબતો આમાં આપેલી છે, એટલે મિત્ર ભેદ નામ આપ્યું છે। બીજું છે મિત્ર પ્રાપ્તિ। કેવા સંજોગોમાં કેવી રીતે મિત્રો બનાવવા, મિત્રો બનાવવા તમારી કેવી કેપેસિટી, તમારી ક્ષમતા કેવી ઊભી કરી, લાયકાત કેવી બનાવવી, અને સાથે સાથે બનાવેલા મિત્રોને ક્યાં સુધી જાળવી રાખવા, એને લગતી ઘણી બધી વાર્તાઓ મિત્ર પ્રાપ્તિમાં છે। ત્યાર પછી કાકો લુકિયમ, સદી છૂટી પડશે। કાકો શબ્દ કાગડો છે, લુકિયમ એટલે ગુવડ, કાગડા અને ગુવડની એકબીજાની પ્રસંગિક અને પ્રસંગોચિત વાર્તાઓને ધ્યાનમાં લઈ એમાંથી પણ આપણે ઉપદેશ આપેલો છે, એટલે એનું નામ શીર્ષક કાકો લુકિયમ આપ્યું છે। લબ્ધ પ્રણાસન ચોથા નંબરમાં છે, લબ્ધ એટલે મેળવ્યું અને પ્રણાસન નાશ પામવું, અહીંયા વધુ પડતી લાલચ છે, માણસને પોતાની મેળવેલી બાબતોને પણ ગુમાવી પડે છે, એવા ધ્યાનમાં લેતી અનેક વાર્તાઓ છે। પ્રચલિત વાર્તાઓ પણ આપણે જાણેલી છે અને એ વાર્તાઓમાં ઘોડાને ધ્યાનમાં રાખીને ગધેડો જો એ વખતે પાણીમાં બેસી જાય ત્યારે એની ઉપર નમક મીઠું હતું તો તેને ફાયદો થયેલો છે, પણ એ જે લાભ મળે તો બીજી વખત એની ઉપર ઋણ મૂકવામાં આવે તો પોતાની બુદ્ધિનો ઉપયોગ ન કરે તો એ દબાઈ જાય છે, ભારું બને છે, મુશ્કેલી ઊભી કરે છે, એવી અનેક બાબતો લબ્ધ પ્રણાસમાં છે। અને ત્યાર પછી રાજા પરીક્ષિતને ધ્યાનમાં રાખી અને કોઈ પણ વસ્તુ નાશવંત છે કે કેવી રીતે એને કામ કરે તો એક રાજનીતિનું જ્ઞાન આપવા માટેની પણ વાર્તાઓ એ આપણા આમાં આપી છે, જે અપરિચિત કારકો આ રીતેની મૂળ ઘટના। તો આપણી પાંચ વિભાગના પાંચ પ્રકરણોનું આ થયું વર્ગીકરણ, જેને આપણે પંચતંત્ર તરીકે ઓળખીએ છીએ। હવે મિત્રો, એ જ પંચતંત્રના અપરિચિત કારકમાંથી લીધેલી એક વાર્તા છે જેને હમણાં ટાઇટલ આપણે જોયું કે વિરસ્ય વાણી કદાપી મેં ન સુધાર, આવી ગુફાની વાણી મેં ક્યારે જોઈ નથી। તેનું મુખ્ય પાત્ર તરીકે જોઈએ તેના બે પ્રાણીઓ છે, સિંહ અને સિંહ। અહીંના આપણા ગ્રંથકારે પ્રાણીઓને પણ ચોક્કસ નામ આપે છે અને નામ આપવામાં પણ બહુ જ વિચારીને કામ કરેલું છે। તો પહેલું સિંહનું નામ ખરનખર છે, ત્યાર પછી બીજું પ્રાણી એની સાથે જે સંકળાયેલી વાત છે એ શિયાળ છે, જેને દધી પૂછ તરીકે ઓળખવામાં આવે છે। તો ખરનખર નામનો સિંહ અને દધી પૂછ નામનો શિયાળ, આ બેને ધ્યાનમાં રાખીને અહીં આપણે એક વાર્તા છે જેનો સારાંશ આપણે અહીંયાથી લેવાનો થશે। તો મિત્રો, સમગ્ર વાર્તાનો કથાનક સંક્ષેપમાં પહેલાં ધ્યાન દોરાઈ લો। સમગ્ર દિવસ દરમિયાન ભૂખ્યો તરસ્યો સિંહ ભટકતો ભટકતો ખોરાકની શોધમાં આખો દિવસ રખડે છે, પણ સંજોગો વસા તેને એવું થયું કે સૂર્યાસ્ત સમય આવે તો પણ એને કોઈ ખોરાક મળતો નથી, થાકી ગયેલો, બે બાકરો બની ગયેલો આ સિંહ ચાલતો હોય છે ત્યાં સૂર્યાસ્ત પૂરી પૂરો થવાની તૈયારી હતી ત્યાં એની એક નજર મહાદી ગુફામાં એવા દ્રષ્ટવા આપશે, એક મોટી ગુફા તરફ એની નજર પડે છે। ગુફાને જોઈ અને મનમાં કંઈક આશા એવી જાગી કે લાવ થાકી ગયો છું, કોઈ ખોરાક મળ્યો નથી, પણ આ ગુફામાં ચોક્કસ કોઈ પ્રાણીઓનો વસવાટ હશે એવું મને લાગે છે, હજુ સુધી કોઈ આવી નહીં હોય તો એ પહેલાં હું આ ગુફામાં જઈને સંતાઈને છુપાઈ જાઉં છું। તો આ રીતે વિચાર કરી અને ગુફામાં છુપાઈ જાય છે, અંદર બેઠા બેઠા કોઈ આ ગુફાના માલિક
આવશે એવી પ્રતીક્ષા એની રાહ જોતો એ બે ભાગો બનીને બેઠેલો છે. સૂર્યાસ્ત થયો છે ત્યાં જ એક ગુફાનો માલિક દધીપુચ્છ નામનું શિયાળ ત્યાં આવી જાય છે. દધીપુચ્છ નામનું શિયાળ પોતાની સમગ્ર દિવસની પ્રક્રિયા પૂર્ણ કરી અને ગુફામાં વસવાટ માટે આવતું હોય છે. ત્યાં જ જતા જતા એની નજર નીચે જમીન પર પડે છે. ગુફાના દ્વારની આગળના ભાગમાં એની નજર પડતા એકાએક ચોંકી ઉઠે છે, સ્થિર થઈ જાય છે. એને જોયું કે ગુફાની અંદરના ભાગમાં જતા સિંહ પદ પદ્ધતિ એવમ પશ્યતી, સિંહના પગલા જોયા અને સિંહના પગલાની છાપ ગુફાની અંદર તરફ જતી હોય એ રીતના નિશાની હતી. ગુફાની અંદર પગલાઓને જતા જોઈ અને વિચાર્યું કે એતાની અંતર ગચ્છતી બહિર્ગતમ એવમ ન પશ્યો, અંદર જાય છે પણ એ જ પગલાઓ બહાર આવતા જતા નથી. તો મમ તર્કયામી એવાની મને એવું લાગે છે, મારી બુદ્ધિ પ્રમાણે એવું કહે છે કે ચોક્કસ આ સિંહના પગલા તો છે પણ એ હજુ અંદર હશે, બહાર નીકળ્યો નથી. પણ હવે મારે અંદર છે કે કેમ કેવી ખબર પડે? આ માહિતીને ધ્યાન દોરવા માટે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે. થોડુંક દૂર જાય છે અને ત્યાંથી એ જ ગુફાને બૂમ પાડીને કહે છે કે અરે ગુફા, અરે બહિરમ બહિરમ, અરે અરે, એમ કરી અને બિલસીને બૂમો પાડે છે. અરે બિલમ ન સ્મરસી પામ એવો બુમા, હે બિલ, તું મને કેમ ભૂલી ગયો છે? સાંજે હું જયારે પાછો આવું છું ત્યારે તું મારું સ્વાગત કરે છે, મને આવકારે છે. તો આજે કેમ મને આવકારતું નથી? જો તું મને આવી રીતે નહીં આવકારે તો હું ગુફા છોડીને બીજી ગુફામાં ચાલી જઈશ. અને આ શબ્દો અંદર બેઠેલો સિંહ સાંભળે છે. સિંહને એમ થયું કે મુખમાં આવેલો ખોરાક જતો રહેશે. મને કદાચ એવું લાગે છે કે આ ગુફા રોજ એના માલિકને એના સિંહને આવકારતું હશે, તો લાભ હું પણ એને આવકારી લઉં જેથી કરીને અંદર પ્રવેશે. આમ વિચારી સિંહે પોતાની ગર્જના ભરે અવાજમાં એને રાડ નાખે છે. તો શિયાળની વાત ખબર પડી ગઈ કે ચોક્કસ સિંહ અંદર છે અને પોતાના મતના મુખમાંથી ભાગવા માંગીને પ્રયત્ન કરી દૂર જાય છે. અને દૂર જઈને પછી એમ કહે છે કે બિલસ્યો વાણી મેં સ્થિત, ગુફાની વાણી મેં આંતરિક સુધી સાંભળી નથી. એટલે કે ચોક્કસ અંદર સિંહ છે નક્કી થયો અને એની ગર્જનાથી ભયભીત થયેલા આજુબાજુના બીજા પ્રાણીઓ પણ નજીકની ગુફાઓ છોડીને ચાલે જાય છે. શિયાળ પણ ત્યાંથી ચાલે જાય છે. આમ પોતાની તર્કની બુદ્ધિની ધ્યાનમાં રાખી ચતુર શિયાળ એવું આપણે એને કહીએ છીએ, એ હકીકતમાં ચતુર છે. એની અહીંયા સ્પષ્ટતા અને આવનાર મુસીબતનો થોડોક વિચાર કરવો અને પછી પગલું ભરવું, ઉતાવળ્યું પગલું નહીં ભરવું એવું બોધ આપનારી આ બહુ સચોટ, સ્પષ્ટ અને મનમાં સ્પર્શી હૃદયસ્પર્શી આપણી આ વાર્તા છે. વિદ્યાર્થી મિત્રો, આને ધ્યાનમાં રાખી અને તમે એની રજૂઆત કરજો. પૂર્ણ થાય પછી એના અનુવાદની સરળતાથી વાંચો, સંસ્કૃત સાથે વાંચવાનો પ્રયત્ન કરવા અને એના અંતમાં છેલ્લે પૂર્ણ થયા પછી તમે બધા જ આનું હોમવર્ક તમે જ્યારે તપાસ કરો એ દરમિયાન તમારે 15/2/2021 સુધીમાં હોમવર્ક લખીને તમારે ચોપડો અહીંયા સ્કૂલમાં બતાવવાનો રહેશે. અસ્તુ, નમસ્કાર. ચૌદ પોઈન્ટ 8 થી 14 ચાલશે.